સ્નાતકની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી. લખનૌની ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર યુનિવર્સિટીના એજ્યુકેશન ફેકલ્ટીના ડીન ડોક્ટર હરિકૃષ્ણ સિંઘે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પર ગંભીર આરોપ મુકતા ખળભળાટ મચી ગયો. તેમના જણાવ્યા પ્રમાણે 2019માં જાહેરાત બાદ 2023માં કરાયેલી પ્રોફેસર અને એસોસિયેટ પ્રોફેસરની ભરતી પ્રક્રિયા ગેરકાયદેસર રીતે કરવામાં આવી છે. ડોક્ટર હરિકૃષ્ણ સિંઘને ભરતી પ્રક્રિયામાં આવવા કહેવાયું હતું પણ બોલાવવામાં આવ્યા નહોતા. યુનિવર્સિટી તરફથી મેરિટના આધારે સિલેક્શનને બદલે બોર્ડ કહે તેમ કરવા કહેવાયું હતું. આ ઉપરાંત સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા મેથેમેટિક્સ, એજ્યુકેશન અને હિન્દી ભવનમાં ઇન્ટરવ્યુ કરવામાં આવ્યા હતા, જેમાં સરકાર નિયુક્ત સિન્ડિકેટ સભ્યો ગેરહાજર અને કોંગ્રેસ સભ્યો હાજર રહ્યા હતા. તો પ્રોફેસર અને એસોસિયેટ પ્રોફેસરની મોટાભાગની સીટો પર માત્ર એક જ ઉમેદવારને સિલેક્ટ કરાયા હતા. રી સ્ક્રુટીની સમયે પણ કમલ મહેતા અને શૈલેષ પરમારે શ્રદ્ધા બારોટનો અનુભવ પૂરો થતો ન હોવાથી વિરોધ કર્યો હતો. છતાં એજ્યુકેશન ફેકલ્ટીમાં કોંગ્રેસ નેતા નિધિ બારોટના બહેન શ્રદ્ધા બારોટનું સિલેક્શન કરવામાં આવ્યું, તેમજ હિન્દી ભવનમાં પણ પૂર્વ કુલપતિની ભત્રીજીનું સિલેક્શન કરવામાં આવતા વિવાદ સર્જાયો. ગુજરાત રાજ્ય યુનિવર્સિટી કોમન એક્ટ મુજબ સરકારની મંજૂરી લેવી જરૂરી હોવા છતાં ભરતી કરી દેવામાં આવી હતી. રાજકોટ રૂધિકા સંઘમાં જયેશ રાદડિયા જૂથનો દબદબો યથાવત જોવા મળ્યો, જ્યાં રાજકોટ જિલ્લા બેંકના પ્રતિનિધિ તરીકે ડેપ્યુટી જનરલ મેનેજર પીએચ પેડરિયાની નિમણૂક કરવામાં આવી. તો પ્રમુખ સ્થાનેથી જિલ્લા બેંકના પેડરિયાની નિમણૂકની દરખાસ્તને બહાલી આપવામાં આવી. બંને જૂથના આક્ષેપ પ્રતિ આક્ષેપ બાદ બુધવારે મળેલી બેઠકમાં બેંકના પ્રતિનિધિની નિમણૂક કરવામાં આવી. રાજકોટ કોંગ્રેસમાં ફરી એકવાર પરિવારવાદ જોવા મળ્યો હતો, જ્યાં એનએસયુઆઈ દ્વારા લોકસભાની ચૂંટણી પહેલા મહિલા યુવા નેતાઓની નિમણૂક હાથ ધરવામાં આવી, જેમાં પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી મહેશ રાજપૂતના પુત્રી દિયા રાજપૂતની નિમણૂક કરવામાં આવી, જેનાથી વધુ એક વખત કોંગ્રેસમાં પરિવારવાદ સામે આવ્યો હતો. હું પહેલાં મારો ગ્રેટિટ્યુડ શો કરવા માંગીશ કે ઓલ ઇન્ડિયા પ્રેસિડેન્ટ છે એનએસયુઆઈના, પછી ગુજરાતના પ્રેસિડેન્ટ છે નરેન્દ્રભાઈ સોલંકી, ગુજરાતના બધા જ ઇન્ચાર્જીસને બધા જ સિનિયર લીડર્સને હું થેન્ક યુ કહેવા માંગીશ કે મને આટલા ટ્રસ્ટ સાથે આ પોઝિશન આપી છે.